પોરબંદરમાં તાત્કાલિક નગરપાલિકાએ કિંમતી જમીનો વિવિધ સંસ્થાઓને આરોગ્ય અને શિક્ષણ સહિત વિવિધ હેતુ માટે ફાળવી હતી, પરંતુ તેનો કોઈ ઉપયોગ ન થતા મહાનગરપાલિકા દ્વારા તે પરત મેળવી વિકાસ કરવા માંગ ઉઠી છે। આ મામલે પોરબંદરના પ્રબુદ્ધ નાગરિકોએ મેયર સાગરભાઈ મોદીને રજૂઆત કરી જણાવ્યું છે કે શહેરમાં વર્ષો પહેલા તાત્કાલિક નગરપાલિકાના શાસકો દ્વારા હોસ્પિટલ સહિત વિવિધ સામાજિક અને જનહિતના કાર્યો માટે શહેરની મધ્યમાં આવેલી કરોડો રૂપિયાની કિંમતી જમીનો ફાળવવામાં આવી હતી। જો કે વર્ષો વીતી ગયા હોવા છતાં જે તે સંસ્થાઓ દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતા આ મોકાના પ્લોટો આજે પણ ખાલીખમ અને જૈસે તે સ્થિતિમાં પડ્યા છે। હવે જ્યારે પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે, ત્યારે આ બિનઉપયોગી જમીનનો પરત મેળવી પ્રજાહિતમાં તેનો વિકાસ કરવામાં આવે તે જરૂરી છે। ભૂતકાળમાં નગરપાલિકાના શાસકોએ ઉમદા હેતુથી ખાસ કરીને આરોગ્ય, હોસ્પિટલ, શિક્ષણ અને અન્ય સામાજિક પ્રવૃત્તિઓ માટે સંસ્થાઓને શહેરના પ્રાઇમ લોકેશન પર જમીનો ફાળવી હતી। નિયમ મુજબ જે તે હેતુ માટે નિયત સમયગાળામાં બાંધકામ કે કામગીરી શરૂ કરવાની હોય છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે વર્ષો વીતી ગયા છતાં પ્લોટ પર એક ઈંટ પણ મુકાઈ નથી। કરોડો રૂપિયાની કિંમત ધરાવતી પ્રજાની આ અસ્કયામતો આજે પણ ખુલ્લા મેદાનો બનીને રહી ગઈ છે। યોગ્ય જાળવણીના અભાવે આ કિંમતી પ્લોટો કચરાના ઢગ અથવા બિનજરૂરી દબાણોનો ભોગ બની રહ્યા છે। નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ચૂકી છે, ત્યારે શહેરમાં આયોજનબદ્ધ વિકાસ માટે જમીનની ભારે જરૂરિયાત ઊભી થશે। ત્યારે નવા નિમાયેલા મેયર અને કમિશનરે આ ગંભીર મુદ્દાની પ્રાથમિકતા આપવી જોઈએ। વધુમાં એવું જણાવ્યું છે કે જે સંસ્થાઓએ ફાળવણીના વર્ષો પછી પણ હોસ્પિટલ કે અન્ય નિયત પ્રોજેક્ટ શરૂ નથી કર્યા, તેમની પાસેથી આ જમીનો તાત્કાલિક અસરથી પરત ખેંચવામાં આવે। આ પ્રાઇમ લોકેશન પર મહાનગરપાલિકા પોતે અદ્યતન સુવિધાઓ, સરકારી હોસ્પિટલ, બગીચા કે કોમ્યુનિટી હોલ બનાવી અને જનતાને સમર્પિત કરે। જો મહાનગરપાલિકા જાતે કામ ન કરવા માંગતી હોય તો ખરેખર કામ કરવા ઈચ્છતી અને સક્ષમ અન્ય સેવાભાવી સંસ્થાઓને આ પ્લોટ સોંપી અને મૂળ હેતુ સાર્થક કરવામાં આવે તેવી માંગ કરે છે। મહત્વનું એ છે કે શહેરની મધ્યમાં આવેલા આવા અનેક પ્લોટો જો સરકાર હસ્તક આવે તો કરોડો રૂપિયાના ખર્ચે થનારા નવા વિકાસના કામો માટે જમીન ઉપયોગી બની શકે। નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।